નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર હવે જ્યારે તમે એન્ડ્રોઈડ સ્ટુડિયોની અંદર તમારે કોઈ જે તમારી એપ્લિકેશન તમે બનાવીને તમે રન કરતા ઇમ્યુલેટરને, તો ઘણી વખત સિચ્યુએશન કે સિનારીઓ એવા બને છે કે તમારે જે ઇમ્યુલેટરની અંદર જે છે એ તમારી એપ્લિકેશન રન થતા ઇમ્યુલેટર સ્ટાર્ટ થતા બહુ વાર લાગે, પ્રોસેસ તમારી વધી ગઈ. એના માટે કે તમારો એન્ડ્રોઈડ ફોન તમે જે યુઝ કરો છો એ એન્ડ્રોઈડ ફોનને તમારે એન્ડ્રોઈડ સ્ટુડિયોના સોફ્ટવેર સાથે તમારે કઈ રીતના કનેક્ટ કરવો જેથી તમે તમારી એપ્લિકેશન જે છે એ એપ્લિકેશન તમે ડાયરેક્ટ તમારા ફોનની અંદર તમે રન કરી શકો. એના માટે પહેલા તો તમારે અમુક સ્ટેપ ફોલો કરવા પડશે. તમારા ફોનની અંદર કે ફોનની અંદર તમારે સેટિંગ્સમાં જવાનું. સેટિંગની અંદર તમે અબાઉટ ફોનમાં જાઓ. અબાઉટ ફોનની અંદર તમારે બિલ્ડ વર્ઝન અથવા એની અંદર અલગ અલગ કંપની વાઇઝ સિસ્ટમ અલગ અલગ હોય છે સેટિંગની. એમાં તમારે ચેક કરીને તમારે ડેવલપર મોડ જે છે ડેવલપર મોડ ઓન કરવાનું થશે તમારા સ્માર્ટફોનની અંદર. ત્યારબાદ તમારે એડિશનલ સેટિંગની અંદર જવાનું. એડિશનલ સેટિંગની અંદર તમારે યુએસબી ડિબગિંગ જે છે એ તમારે ઓન કરવાનું થશે. આટલા સ્ટેપ તમારા સ્માર્ટફોનની અંદર ફોલો થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય પછી આપણે એન્ડ્રોઈડ સ્ટુડિયો જે છે એ ઓપન કરવાનું છે. આપણી પાસે અત્યારે સિમ્પલ એક ડેમો એપ જે છે બનાવેલી પડી છે. સિમ્પલ ખાલી સ્ક્રીનની અંદર લખેલું આવે હા મોજા. આને આપણે આપણા ડાયરેક્ટ ફોનની અંદર કઈ રીતના રન કરવી એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર આપણે જોશું આગળ. હવે તમે જ્યારે આજે આખી એપ્લિકેશન જે છે તમારા ફોનની અંદર તમે રન કરશો ત્યારે તમારા ફોનની અંદર રન કરવા માટે અહીંયા તમને ઉપર એટલા ફોન બતાવે છે. જ્યારે તમે તમારા ફોન કનેક્ટ નહીં કર્યો હોય ત્યારે જેવો તમે ફોન કનેક્ટ કરશો તમે અને એની અંદર યુએસબી ડિબગિંગ ઓલરેડી ઓન હશે, બરોબર. એમાં અમુક સેટિંગ્સ જ્યારે તમે તમારા ફોન સાથે કનેક્ટ કરશો ને ઓકે આપશો તમે એટલે આ ફોન તમારો આ લિસ્ટની અંદર આવી જશે. આપણે ચેક કરીએ. તમારો ફોન જેવો તમે કનેક્ટ કરશો એવું તમારે યુએસબી ડિબગિંગ ઓન તમારે આપી દેવાનું છે તમારા ફોનની અંદર. અને ચાર્જિંગ યુએસબી ફોનની અંદર તમારે આપી દેવાનું છે ફાઇલ ટ્રાન્સફર. અહીંયા તમે જોઈ શકો છો કે મારો જે ફોન છે Xiaomi M2006C3 M2, બરોબર. આ ફોન તમારે ક્લિક કરવાનું. જ્યારે તમારી એપ્લિકેશન તમારે ટેસ્ટિંગ માટે રન કરવી હોય તમારે તમારો ફોન યુએસબી સાથે કનેક્ટ કરશે એટલે આ લિસ્ટમાં આવી જશે ફોન તમારો રનિંગ ડિવાઇસીસની અંદર. એ સિલેક્ટ કરીને અહીંથી તમે એપ્લિકેશન રન કરશો તમે એટલે અહીંયા તમે એની પ્રોસેસ શરૂ થશે ગ્રેટ બિલ્ડિંગ રનિંગની અંદર, બરોબર. આ પ્રોસેસ પૂરી થાય એટલે એમાં ઇન્સ્ટોલિંગનું ઓપ્શન જે છે એ ઇન્સ્ટોલિંગની પ્રોસેસ તમારી શરૂ થશે. એ પૂરી થાય એટલે તમારા ફોનની અંદર એપ્લિકેશન આખી ઓટોમેટિક છે એ રન થઈ જશે ઇન્સ્ટોલિંગ સાથે. જોયા તમારે આવી જશે લોન્ચિંગ એપ. એની અંદર તમારા ફોનની અંદર એક પોપઅપ આવશે. એની અંદર તમે ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ઈ એપ્લિકેશન જે છે એ આખી ઇન્સ્ટોલ થઈ જાય. તમે કેન્સલ આપી દેશો તો અહીંયા પણ એ વસ્તુ કેન્સલ થઈ જશે. તમારા ફોનની અંદર આ એપ્લિકેશન આખી રન થઈ જશે. તો આ રીતના તમારે એન્ડ્રોઈડ સ્ટુડિયો સાથે તમારો જે ફોન જે છે આટલા સ્ટેપ સાથે તમારે તમારા ફોન સાથે કનેક્ટ કરીને તમે કામ કરી શકો છો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.